सदानन्दाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरिकृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण सद्गुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर्व आठमो ने तरंग एकत्रीस एमां छेल्ले कथा लखे छे के नडियाद में भगवान श्रीहरि संतो सहित पधारेला छे। महाराजनी अने संतोनी रीतने जोईने नडियादना जे सज्जन लोको छे जे लोको पासे सद्बुद्धि छे एवा लोको वातो करे छे के निर्माण निष्काम निर्लोभ निस्वाद निस्नेह आ पांच जन ने मतपंथना धर्मगुरुए काढ़ी मूक्या छे अने पांचे पांच ने सत्संगना धर्मगुरुओं आदर आप्यो छे आश्रय कर्यो छे अने आश्रय रह्या छे। कहता पंचवर्तमान जे छे साधुना ए सत्संगना जे मोटा सत्पुरुषो एनी अंदर ए दर्शन थाय छे मतपंथवाड़ाओं काम क्रोध ने लोभनो आश्रो कर्यो छे अने आखरे ए लोको नरकगामी थाय छे। आवुं सज्जन अने सद्बुद्धिवाड़ा नड़ियादना जे लोको हता ए लोको वातो करता श्रीजी महाराजने एमने आश्रय कर्यो श्रीजी महाराजने रसोई करीने जमाड्या। महाराज जम्बा माटे बैठा हता त्यां सुधी स्वामीए तरंग एकत्रीसमां वात नोंधी हती। आगळ आधारानंद स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजाने कथा संभळावे छे पूर आठमू तरंग बत्रीस। श्री हरि भोजन जेवत ही गिनत न आवत पार श्री हरि भोजन जेवत ही गिनत न आवत पार भोजन जितने नाम ही कीने विविध प्रकार भोजन जितने नाम ही कीने विविध प्रकार साक दाल लीलो तरी रायते भांति भांति भूवी पर होवत जीतने तितने कीने जाती भूवी पर होवत जीतने तितने कीने जाती। श्री हरि भोजन जम्या जेटला नाम थी भोजन कहवाय छे ते बधा बनाव्या हता एना नाम बोलीने गणी शकाय तेम नथी एटला बधा विविध प्रकारना कर्या हता दाळ लीलोतरी शाक रायतू जात जातना कर्या हता जगतमां जेटली जातना बनावाता होय ए बधा कर्या हता भजिया वड़ा रायतू ए जेटला प्रकारना अने जे रीते बनावाता होय ते बधा कर्या हता भजियामय अनेक प्रकार रायतामय अनेक प्रकार वड़ामय अनेक प्रकार लीलोतरी शाकमां अनेक प्रकार
દાળનાય અનેક પ્રકાર, જેટલું જેટલું વસ્તુઓ જગતની અંદર જે જે નામથી પ્રસિદ્ધ હોય, અને નડિયાદના સ્ત્રી ભક્તો જેટલી વસ્તુને જાણતા હતા એ બધી વસ્તુ એમને બનાવી, કઢી પણ વિવિધ રીતે કરી હતી એના પ્રકારને ગણી શકાય તેમ નથી. બોલો, કઢીનો પ્રકાર, કાઠિયાવાડી કઢી હશે, ગુજરાતી કઢી હશે, બીજી જે બે પાંચ પ્રકારની કઢી લીલવાની કઢી થતી હોય તો એ હશે, હજુ બીજી કહે ભીંડાની કઢી થતી હશે તે હશે, ગુવારની કઢી થતી હશે, એવી જે જે પ્રકારની કઢી હશે, હજુ તો આપણે તો અમુક જોયું નહીં હોય એવું મહારાજ માટે બનાવ્યું હશે નડિયાદમાં. દુનિયામાં જેટલી જેટલા બનાવી શકાતા હોય એ બધા મિષ્ટાન વગેરે ભોજન બનાવ્યા હતા. ભક્ષ્ય, ભોજ્ય, લેહી અને ચોષ્ય બધા પ્રકારના હતા. જમવાવાળા કેટલા? એક જ ભગવાન, પણ પ્રેમ એટલો બધો એટલે એમના માટે એટલી વસ્તુ બનાવે, નહીં તો એકને જમવા માટે વસ્તુ કેટલી જોઈએ. આનકોટ બનાવે છે ભક્તો, તો ભગવાન તો જમવાવાળા એક જ છે. પ્રસાદ આપે પછી ભક્તો જમે એ વાત જુદી, પણ ભક્તો પ્રસાદ માટે નથી બનાવતા, ભક્તો ભગવાનને જમાડવા માટે બનાવે છે. તો કોઈ પણ હોય તો જમી શકે કેટલી આઈટમ? બે, ચાર, પાંચ, દસ, બળ્યો હોય તો પંદર, પછી તો થાકે. પણ ભગવાન પ્રેમના ભૂખ્યા છે. પ્રેમી ભક્તો હોય એ ભગવાનને જે જે નિવેદન કરે ભગવાન એના ભાવને એમાંથી જમે છે. વિવિધતા એ પ્રેમી ભક્તોને સુખ આપે છે, ભગવાનની માટે વિવિધતા નથી. ભગવાનને તો અન્નકૂટ હજારો વસ્તુઓ ભગવાન આગળ ધરાવી હોય તો ભગવાન માટે તો બધી વસ્તુમાંથી એક જ ટેસ્ટ છે, ભાવ. ભગવાન માટે દરેક વસ્તુનો ટેસ્ટ એક સરખો જ છે. જેવો પ્રેમી ભક્તોને એમાં પ્રેમ છે, ભાવ છે, ભગવાન એ ટેસ્ટને લે છે. આપણી માટે વિવિધ વસ્તુઓ દેખાય છે, પ્રેમી ભક્ત જે બનાવે છે એને એમ થાય છે કે મેં 10-15-20 પ્રકારની વસ્તુઓ ભગવાન માટે બનાવી, પણ ભગવાનને તો અંદરથી એક જ વસ્તુ ભગવાન ગ્રહણ કરે છે, એનું નામ છે ભાવ, પ્રેમ. એના આકાર જુદા હોય, એના નામ જુદા હોય, એના ટેસ્ટ માઇક જીભથી જુદા હોય, પણ ભગવાન તો એમાંથી જે દિવ્ય ભાવ છે એનો નિર્દોષ પ્રેમ છે એને જમે છે. નડિયાદના પ્રેમી ભક્તો બહુ ભાવનાવાળા છે, ત્યારે જ આવા થાળ થાય. પૂજ્યપાદ ગુરુજી આજે આપણા લોયાધામ પરિવારના પ્રેમી ભક્તોને બહુ વખત કથામાં યાદ કરે છે. ઠાકોરજી મહારાજ જ્યાં જ્યાં જાય ત્યાં ઠાકોરજી મહારાજને જમાડવા માટે કેટલો મોટો અન્નકૂટ ભગવાનના ભક્તોએ બનાવેલો હોય છે, એનો પ્રેમ છે. સવારથી સાંજ સુધી જોબ ઉપર જાય, રાત્રે રોજ એક એક બબ્બે વસ્તુ બનાવે, અઠવાડિયા પછી મારે ઘેર ઠાકોરજી પધારવાના છે એમ કરીને રોજ પ્રેમથી રાત્રે રાત્રે જાગીને વસ્તુઓ બનાવે. ઘણા ભક્તો એવા છે જેને ત્યાં ઠાકોરજી મહારાજ પધારવાના હોય એની આગલી રાત્રે સવારના 4 વાગ્યા સુધી જાગ્યા હોય અને વસ્તુઓ બનાવી હોય. ઠાકોરજી મહારાજ આવે, ઠાકોરજી મહારાજ જમે, થાળ બોલાય, ગુરુજીને સંતો ત્યાં પધાર્યા હોય, દર્શન કરે, થાળ મહારાજ જમતા હોય, એના ભક્ત રાજી થાય. પ્રેમ છે એ જ ભગવાનની અંદર ચોંટવા માટેનું ઉત્તમ સાધન છે. આપણે કળિયુગની અંદર જન્મેલા આત્માઓ ભગવાનને રાજી કરવા માટે બસ પ્રેમ જે આપણા હૃદયનો છે એને ભગવાનમાં ઠાલવીએ. પ્રેમને આપણે બહુ જગ્યાએ વહેંચ્યો, જન્મો જન્મથી બહુ જગ્યાએ વહેંચ્યો. મા બાપ, ભાઈ બહેનો, સાસુ સસરા, કાકા કાકી, સંબંધીઓમાં બહુ પ્રેમને વહેંચ્યો, પદાર્થોમાં બહુ પ્રેમને વહેંચ્યો. જરૂરી છે, આપ સંસારમાં છો બધાએ, પ્રેમ વિના તો સંસાર હાલે કેમ, હેત વિના તો સંસાર હાલે કેમ જોઈએ. પણ એટલો બધો પ્રેમ ને એટલું બધું હેત નહીં કે ભગવાનમાંથી ઘટી જાય, એટલું હેત નહીં. જરૂરિયાત પૂરતું સંસાર ચાલી શકે, સારી રીતે તમે સંસારમાં રહીને તમારી જવાબદારી તમે નિભાવી શકો, પુત્ર પુત્રી પત્ની આદિકનું પોષણ કરીને એને મોટા કરવાનો, એ દીકરા દીકરીઓને એ જે કંઈ કરવાનું છે કરી શકો, એટલો જરૂરિયાત પ્રમાણનો પ્રેમ એમાં રાખી બાકીનો બધો જ પ્રેમનો ધોધ મહારાજમાં.
બાકીનો બધો જ પ્રેમનો ધોધ મહારાજના સત્પુરુષોમાં, બાકીનો બધો જ પ્રેમનો ધોધ મહારાજના સંતો અને ભક્તોમાં. ત્યાં તો જરૂરિયાત પૂરતું, બસ જીવન પસાર કરવા માટે ભગવાનની આજ્ઞા પડે એના માટે જરૂરી છે, કારણ કે એના વિના ચાલે નહીં. પણ એટલું નહીં કે ભગવાન છૂટી જાય, એટલું નહીં કે ભગવાનમાંથી હેત છૂટી જાય. દીકરો આવે અને એની માટે 5 આઈટમ બનાવવાની ઈચ્છા થાય અને ઠાકોરજી મહારાજ આવે અને ત્યારે કશું જ બનાવવાની ઈચ્છા ના થાય, એવું હેત નહીં. દીકરા માટે 5 આઈટમ બને તો ઠાકોરજી મહારાજ માટે 10 બને, ઘનશ્યામ મહારાજ માટે 10 બને, એ સાચો પ્રેમ. હમણાં ધનુર્માસની અંદર ભગવાનના ભક્તો કેટલો બધા થાળ લઈને આવતા, એમાંય અમુક પરિવારો તો એવા છે, કથા પૂરી થઈ ગઈ શનિવારે તો એ રવિને સોમ જો ધનુર્માસ ચાલુ હતો, બે દિવસ મહારાજ માટે થાળ લઈને આવ્યા છે. ભગવાનનો સાચો પ્રેમ છે, ભગવાનમાં એ સાચો પ્રેમ છે. એવો ભગવાનમાં પ્રેમ નડિયાદના ભક્તોને હતો. ભગવાન બાજોટ ઉપર જમવા માટે બેસાડ્યા છે ભગવાનને. કંચન ચોકી હરી કુ બેઠાએ, કંચન કે થાલ ભોજન ધરાએ, કંચન કટોરે કો નહીં પારા, કંચન કટોરે કો નહીં પારા, ભર ભર ભોજન ધરે અપારા, ભર ભર ભોજન ધરે અપારા, ભોજન કરને કી શ્રદ્ધા જોઈ, શ્રી હરિ પ્રસન્ન ભયે અતિ સોઈ, કિનને બનાયે ભોજન એ હા, કિનને બનાયે ભોજન એ હા, શ્રી હરિ પૂછત ભયે ઉતે હા, શ્રી હરિ પૂછત ભયે ઉતે હા, જીતને ભોજન સો બનાયે, શ્રી હરિ સન્મુખ સબ હી બેઠાયે, તાકે નામ લેવાયે ઓ સબ હો, એક એક હાર દિયે હરિ તબ હો. શ્રીહરિ સોનેરી બાજોટ ઉપર મહારાજને બેસાડ્યા, સોનાના થાળમાં બધા ભોજન પીરસ્યા, સોનાના કટોરાઓનો કોઈ પાર ન હતો, જેમાં ભરી ભરીને અપાર ભોજન અર્પણ કર્યા હતા, તે બધા ભોજન વગેરેને બનાવનારાની શ્રદ્ધા જોઈને શ્રીહરિ ઘણા ખુશ થયા. ભગવાન શું જોઈને ખુશ થયા? બનાવવાની શ્રદ્ધા જોઈને. જેને ભગવાનને રાજી કરવા હોય, જેને ભગવાનના સત્પુરુષને રાજી કરવા હોય, જેને ભગવાનના સંતો અને ભક્તોને રાજી કરવા હોય, એને સૌથી પ્રથમ પગથિયું છે શ્રદ્ધા. શ્રદ્ધા જેટલી મજબૂત એટલો રાજીપો આપણને મળે, મળે ને મળે છે. જેના જીવનમાં જેટલી શ્રદ્ધા એટલો એને રાજીપો વધારે મળે છે, જેનામાં શ્રદ્ધા ઓછી છે એને એટલો રાજીપો ઓછો મળે છે. આપણે જો રાજીપો વધારે જોઈએ છે, ભગવાનની પ્રસન્નતા જોઈએ છે, સત્પુરુષોની પ્રસન્નતા જોઈએ છે, તો શ્રદ્ધાવાન બનીએ, શ્રદ્ધાવાન બનીએ, આળસ અને પ્રમાદનો ત્યાગ કરીએ. શ્રદ્ધાવાળામાં આળસ અને પ્રમાદ હંમેશા ઓછા હોય છે, આળસુ અને પ્રમાદી વ્યક્તિમાં શ્રદ્ધા હંમેશા ઓછી હોય છે. કારણ કે શ્રદ્ધાને કાપવાનું કામ આળસ અને પ્રમાદ કરે છે, આળસ અને પ્રમાદને કાપવાનું કામ શ્રદ્ધા કરે છે. જેનામાં શ્રદ્ધા છે, જેને કોઈ પણ વિષયમાં, કોઈ સાયન્ટિસ્ટ છે, જે સાયન્ટિસ્ટો છે, જેને આજે આટલી મોટી મોટી શોધખોળો કરી છે, એના જીવનનો આપણે અભ્યાસ કરીએ ને તો ખબર પડે કે એમાં શ્રદ્ધા કેટલી હોય છે. રાત ને દિવસ ખાવાનું પણ ભૂલી ગયા હોય છે. આજે અવકાશની અંદર આટલી મોટી શોધખોળો કરવાવાળા અવકાશ યાનની અંદર અહીંથી ઉપર જાય છે, સાયન્ટિસ્ટો 6-6 મહિના સુધી એ ઉપર સ્પેસની અંદર રહે છે, ત્યાં શું એને પીઝા મળે છે? ત્યાં શું એ ગરમ ગરમ ભજીયા જમે છે? એક અવકાશનું સંશોધન કરવાની શ્રદ્ધા જેના જીવમાં પડી છે, એ વ્યક્તિઓને સારા ભોજનનો ત્યાગ કરવો પડે છે.
છ મહિના પોતાના પરિવારનો ત્યાગ કરવો પડે છે, પોતાના કુટુંબનો ત્યાગ કરવો પડે છે. આ દુનિયાનું એક કાર્ય સિદ્ધ કરવું હોય તો એમાં શ્રદ્ધાનો કોઈ ઉપયોગ કરે તો પણ એને કેટલો ત્યાગ કરવો પડતો હોય છે. એક સંગીત કલાકારને સંગીત શીખવા માટેની શ્રદ્ધા રાખવી હોય, આઠ આઠ ને દસ દસ કલાક પ્રેક્ટિસ કરતા હોય, રૂમ બંધ કરીને પોતાના પરિવાર સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખ્યા વિના એક જ કાર્યમાં મંડ્યા રહે ત્યારે કામ કરી શકે છે. શ્રદ્ધા વિના તો એક પણ કાર્ય થતું નથી, નથી દેશનું થતું, નથી આ લોકનું થતું, નથી વિજ્ઞાનનું થતું, નથી ભૌતિક દુનિયાનું થતું, નથી આધ્યાત્મિક દુનિયાનું થતું. શ્રદ્ધા તો જોઈએ જ. આપણે સત્સંગની અંદર આવ્યા છે, આપણને જ્યારે આવા મોટા મહારાજ મળ્યા છે, આપણને જ્યારે આવા મોટા સત્પુરુષ મળ્યા છે, આપણને જ્યારે આવા મોટા સંતો મળ્યા છે, આવો ભક્તોનો સમુદાય મળ્યો છે, ત્યારે શ્રદ્ધાવાન બનીએ. અને શ્રદ્ધાવાન કેમ બનાય છે? શ્રદ્ધા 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 કરવાથી શ્રદ્ધાવાળા નથી થઈ જવાતો. માળા કરે કોઈ શ્રદ્ધા શ્રદ્ધા પધારો શ્રદ્ધા પધારો, મારામાં શ્રદ્ધા પધારો, ના આવે. શ્રદ્ધાને પ્રગટ કરવા માટે જેનામાં શ્રદ્ધા રહેલી છે, એવા જે પાત્રો છે, જેના આપણે દર્શન કરીએ છીએ, આપણી વચ્ચે જ રહેતા, આપણી સાથે જ ચાલતા, આપણી સાથે જ બેસતા ઉઠતા સંતો ભક્તો, એ જેનામાં શ્રદ્ધા વિશેષ છે. આપણે જોઈએ છીએ કે આપણા કરતાં આમાં શ્રદ્ધા બહુ સારી છે, આ બહુ સરસ રીતે ભગવાનની સેવા કરે છે, આ સરસ રીતે સવારમાં વહેલા ઉઠી જાય છે, ભજન કરે છે, કથા સાંભળે છે, કથા કરે છે, શ્રદ્ધા. આમ રોજ મંદિરે જાય છે, આ દર શનિવાર મંદિરે પહોંચી જાય છે, રસોડાની સેવા હોય તો સૌથી પહેલાં પહોંચી જાય છે, ટોયલેટ બાથરૂમ સાફ કરવા પહોંચી જાય છે, સંતો માટે કંઈ પણ જવાનું હોય તો સાથે તરત ગાડી લઈને તૈયાર થઈ જાય છે, એવી વિવિધ પ્રકારની શ્રદ્ધા. અન્નકૂટ બનાવતા હોય ત્યારે એની શ્રદ્ધા, કંઈ મંદિરની અંદર સેવા હોય, ઉત્સવ સમય હોય, સ્ટેજ બનાવવાનું હોય, એને પાછું હંકેલવાનું હોય, રાત્રે બે બે વાગ્યા સુધીના ઉજાગરા કરવા પડતા હોય, એની શ્રદ્ધા. એવી જેનામાં જે જે શ્રદ્ધા છે, અરે આ દાદા જેવા હોય, અહીં આગળ રોજ હવાર હાંજ અહીં આગળ 365 દિવસ રહેવાનું અને રોજ આ નોટબુક લઈને લખવાનું, એ કેટલી મોટી શ્રદ્ધા. આ નોટબુક કાચી લખવાની, કથા સાંભળીને એમાં પાછું જોકું આવ્યું અને લીટા થઈ ગયા હોય તો લાંબા લાંબા લીટા હોય, એને પાછું વિચારવાનું, પાછી એની નવી નોટ બનાવવાની, અને અહીં આવીને એ નવી નોટ બની હોય એવા 25 વાક્ય વાંચીને પછી એનું મંતવ્ય આપવાનું, કેટલી શ્રદ્ધા. 73 વર્ષે શ્રદ્ધા. કોઈને તપ કરવાની શ્રદ્ધા હોય, ચાંદ્રાયન ધારણા પરના એકટાણું કરતા હોય, આવી શ્રદ્ધા હોય. એવી વિવિધ પ્રકારની શ્રદ્ધાઓ ભગવાનના ભક્તમાં રહેલી છે, જે આપણા કરતાં કંઈક ને કંઈક કોઈ ભક્તમાં વિશેષ છે. એના સૌથી પહેલાં તો દર્શન કરવાની ટેવ. શ્રદ્ધા કેવી રીતે આપણી અંદર આવશે? તો આપણા કરતાં વિશેષ શ્રદ્ધાવાળો જે જે પાડ જેમાં જેમાં પડ્યું છે એના દર્શન કરવાની પહેલાં પહેલી ટેવ, કે એને જાણવું પહેલાં તો, કારણ એમ આની અંદર શ્રદ્ધા બહુ છે જે મારામાં છે જ નહીં, એમ જોવા, એને જાણવા, જાણ્યા પછી એમનો સમાગમ કરવો. કે તમે કયો વિચાર રાખો છો તો રોજ મંદિરે જઈ શકો છો, તમે કયો વિચાર રાખો છો તો તમે આટલું બધું સંતો ભક્તોની સેવા કરી શકો છો, તમે કયો વિચાર રાખો છો તમને રસોડાની સેવામાં કોઈ થાક જ નથી લાગતો, તમે કયો વિચાર રાખો છો કે તમે ગમે એટલા થાક્યા હોય તો પણ તમને કથા વાર્તા ભજન ભક્તિ આરતી સ્તુતિ એમાં કોઈ થાક જ નથી લાગતો, કયો વિચાર, એમનો સમાગમ કરવો પડે. એના વિચારને, આપણા વિચારને ટાળીને એના વિચારને એક્સેપ્ટ કરવો પડે, સ્વીકારવું પડે, એની આગળ રાખ થવું પડે કે હું રાખ છું, આ રાજવી છે, આની પાસેથી મારે કંઈક લેવાનું છે. અને પછી એ શ્રદ્ધાના માર્ગે એમને જોઈ જોઈને એવા વ્યક્તિત્વો સાથે ઈર્ષાએ રહિત દાસભાવે થઈને, એની સાથે ઈર્ષા કરીને નહીં, દાસભાવથી એની સાથે સમાગમ દ્વારા એના પગલે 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 ચાલીએ ને તો એ શ્રદ્ધા આપણી અંદર પણ આવી જાય, એ શ્રદ્ધા આપણી અંદર પણ આવી જાય. શ્રદ્ધાને
પ્રગટ કરવા માટેની શ્રદ્ધા પહેલા જોઈએ. મારે આ પ્રકારની શ્રદ્ધાને મારામાં પ્રગટ કરવી જ છે. શ્રીજી મહારાજ કહે છે, પ્રથમના વિશ્વમાં કેદી દાખલો કર્યો ન થયો. આપણે દાખલો કરીએ તો થાય જ, નથી થતું એની પાછળનું કારણ એક છે, આપણા દાખલામાં ખામી છે, શ્રીજી મહારાજને આપવામાં ખામી નથી, આપણા દાખલો કરવામાં ખામી છે. શ્રીજી મહારાજ તો આપણો દાખલો જો થોડોક થાય ને તો 98% શ્રીજી મહારાજ આપે, 2% આપણે કરવાનું છે. 98% મહારાજને મોટા સાધુ જ આપે છે. આપણી અંદર કાંઈ એટલી બધી શ્રદ્ધા પ્રગટ ના થઈ જાય પણ આપણે 2% પ્રયત્ન કરીએ ને તો 98% ભગવાનને ભગવાનના સાધુ આપે. ભૌતિક દુનિયામાં એવું નથી ને, 98% શ્રદ્ધા રાખવી પડે. અને અહીંયા આગળ આધ્યાત્મમાં 2% રાખીએ, 98% ભગવાનને ભગવાનના મોટા પુરુષો આપે. પણ શ્રદ્ધાવાળા ઉપર ભગવાન રાજી થાય છે. કોઈ પણ ભક્તિ સંબંધી શ્રદ્ધા હોય ને ભગવાન બહુ રાજી થાય. માટે શ્રદ્ધાવાન થવું, આળસુ અને પ્રમાદી ન થવું. બધા ભોજન વગેરે બનાવનારાની શ્રદ્ધા જોઈને શ્રી હરિ ઘણા ખુશ થયા, બહુ ખુશ થઈ ગયા મહારાજ, કે વાહ આટલા બધા ભોજન બનાવ્યા છે, એની શ્રદ્ધા જોઈને ખુશ થયા. ભોજન જોઈને નહીં, શું જોઈને ખુશ થયા? શ્રદ્ધા જોઈને. અને આપણે શાને જોઈને ખુશ થઈએ? આપણે ભોજન જોઈને ખુશ થઈએ કે વાહ વાહ મારી માટે આટલું બધું બનાવી દીધું છે, મજા આવી જશે, એટલે ખુશ થઈએ. કોને મજા આવશે? આપણને, એટલે આપણને મજા આવે, આપણે ખુશ થઈએ. ભગવાનને એવું નથી, ભગવાનને તો શ્રદ્ધા વાલી છે, એ તો શ્રદ્ધાને જોવે છે. કારણ કે આ દુનિયાનો કયો પદાર્થ એવો છે કે જે ભગવાનને રાજ, ભગવાનને ગમે, ભગવાનને કોઈ પદાર્થ, ભગવાનના ધામમાં કંઈ ખોટ નથી, ત્યાંનું બધું ભગવાનને જોઈએ, એટલે ભગવાન તો શ્રદ્ધા જોઈને રાજી થાય છે. માટે આપણે બધાય શ્રદ્ધાવાન બનીએ. મિષ્ટાન વગેરે ભોજન કોને બનાવ્યા છે એમ બનાવનારાના નામ પૂછ્યા. મહારાજ બોલે કે આ સૂતરફેની બહુ સરસ, કોને બનાવી? એટલે ઓલા નામ બોલે ને, મહારાજ કે બહુ સરસ છે. એ બહુ સરસ છે એમ કે, એટલે ઓલા ભગતને કેટલો આનંદ થાય જેને બનાવ્યો હોય એને, એને 6 મહિના 12 મહિનાનો પાવર મળી જાય, મળી જાય. સત્સંગની અંદર કે ઓહો આટલી બધી સેવા કોને કરી છે? અમને કરી છે, બહુ સરસ. આટલું જ ભગવાન કે ભગવાનના મોટા સાધુ કે ને, સામેવાળાને ઉત્સાહ વધી જાય, ગજ ગજ ખીલે, કે વાહ વાહ મારું મોટું કામ થઈ ગયું, મારું મોટું કામ થઈ ગયું. કાંઈ કોઈને ભગવાન કે ભગવાનના મોટા સાધુ વખાને એનો અર્થ એવો નથી કે એને ખાલી પાવર પૂરવા વખાને છે, કે કોઈ દિવસ કદાચ માની લો કોઈની શ્રદ્ધા, આપણી શ્રદ્ધાની કોઈ વાત ભગવાન કે ભગવાનના મોટા સાધુ કરે તેવું નથી કે આપણને પાવર પૂરવો છે, પણ એ રાજીપો છે, પ્રસન્નતા છે, એ આપણા જીવને બહુ મોટું બળ આપે, આપણને બહુ મોટી હિંમત આપે, આપણને કલ્યાણના માર્ગે ચાલવા માટેનું બહુ જ મોટું બળ પૂરું એ વસ્તુ પાડે, પ્રસન્નતા ભગવાનને ભગવાનના સંતની. માટે શ્રદ્ધાવાળા પર તો બધા રાજી થાય. શ્રદ્ધા એવી છે ને, હવ કોઈને વશ કરી લે. મિષ્ટાન વગેરે ભોજન કોને બનાવ્યા છે એમ બનાવનારાના નામ પૂછ્યા. જે ભક્તોએ ભોજન બનાવ્યા હતા એ બધાને શ્રીહરિની સન્મુખ લાવીને બેસાડ્યા. તેમની પાસે તે તે મિષ્ટાન આદિના નામ બોલાવ્યા. બધાને એક એક પ્રસાદીનો ફૂલહાર આપ્યો. ઘણી વસ્તુ એવી હતી જેના નામ નહોતી ખબર પડે એવી, એટલે મહારાજે બધાને પાસે બેહાડ્યા. પછી પૂછ્યું કે આ વસ્તુનું શું નામ છે? એવું લાગે ભાઈ આ તો આ છે, હમણાં હતી કેસરની કાજુ કતરી, કેસર કાજુ કતરી, બધી બે ત્રણ આઈટમ હમણાં આવી હતી. હવે એવી એવી આઈટમો પૂછવી પડે. અન્નકૂટમાં તો કેટલું બધું આવતું હમણાં ધનુર્માસમાં, નામ જ ના આવડે આપણને, એટલા નામ. અમારા સંતોને તો ખાલી દર્શન જ કર્યા હોય, નામ તો કાંઈ ખબર જ ના પડે, અને ઘણાયને ના ખબર હોય એવી વસ્તુઓ ભક્તો બનાવી લાવતા હતા રોજ નવી નવી. એ પીવડા ઘનશ્યામ મહારાજને પૂછવું પડે કે આ કઈ આઈટમ લાવ્યા છો, એટલે આપણે નહોતા નામ જાહેર કરતા કે આજે તો આવું છે, જે વેરાયટી એના નામ બોલતા હતા. એટલે મહારાજ જાણે કે આ વસ્તુ છે, અને પછી નામ દઈને મહારાજ જમે તો હમણાં કહેશે મહારાજ કે એની કેવી મજા આવે. જે ભક્તોએ ભોજન બનાવ્યા હતા બધાને શ્રીને સન્મુખ લાવીને બેસાડે. એમની પાસે તે તે મિષ્ટાનાદીના નામ બોલાવરાવ્યા. બધાને એક એક પ્રસાદીનો ફૂલહાર આપ્યો. પાછા મહારાજ રાજી થયા, બધાને હાર આપ્યો, બધા ભોજનોના નામ લેવડાવ્યા. બધું પૂછીને ભક્તોનો આનંદ વધાર્યો.
આ બધું પૂછવા પાછળનું કારણ કેટલું છે? આનંદ વધારવાનો. મહારાજ પાછા પૂછે એમ કે આ કેવી રીતે બને, શું શું કરવું પડે? એટલે પછી ઓલા પાછા આખું લિસ્ટ કે આ લોટ લેવાનો, આટલું ઘી લેવાનું, એને આમ કરવાનું, આમ કરવાનું, પછી એને ઠારવાનું, પછી એને બે દી રહેવા દેવાનું, પછી પીસ કરવાના, અને પછી મહારાજ આ હું એવી રીતે બનાવ્યો છે. એટલે પણ મહારાજ લાગ્યું કેવું, અરે બહુ સરસ છે, આવું તો કોઈ દી જમે નહોતા. એટલામાં પછી બીજા લાઇનમાં બેઠા હોય ને વિચારતા જ હોય કે મારી આઈટમનું ક્યારે પૂછે. એટલે મહારાજ કે હવે આ કોનું છે? એટલે તરત ઓલા ભગત કે મારું છે મહારાજ, મારે ઘેરથી બનાવ્યું છે. શું છે આનું નામ? આ નામ કેવી રીતે બને મહારાજ? આવી આવી રીતે બને એમ. મહારાજ આવું પૂછીને શું વધારતા? આનંદ વધારતા. જીવ પ્રાણી માત્રના ક્ષણે ક્ષણને જે જાણે, આ બ્રહ્માંડનું કયું પદાર્થ એવું છે જે ભગવાનથી અજાણું હોય. અક્ષરધામના અનંત મુક્તોના ત્યાં સવિકલ્પ નિશ્ચયવાળા મુક્તો છે, એના સંકલ્પ વિકલ્પે ભગવાનથી અજાણ્યા નથી. પ્રકૃતિ પુરુષથી માંડીને ઠેકીટ સુધીની કોઈ પણ સૃષ્ટિનું ભગવાનથી કશું અજાણું નથી, સર્વ જાણતલ છે. એને બધી વસ્તુના નામ ખબર છે, છતાં પણ ભક્તોનો ઉત્સાહ ને આનંદ વધે એટલે ભગવાન પૂછતા. આવી ભગવાનની દયા છે. ભગવાનનો આશય શું? શ્રીજી મહારાજનો આશય એક જ, મારા યોગમાં આવેલો મારા તરફ આગળ કેમ વધે, આ જ આશય. અને એ કરવા માટે જ ભગવાન હેત વધારતા અને ભગવાન ઉત્સાહ વધારતા ભગવાનના ભક્તોનો. મિષ્ટાનાદીના નામ બોલાવરાવ્યા, પછી શ્રીહરિએ કહ્યું ભોજનના નામ જાણ્યા વિના જમવું એ તો માત્ર પેટ ભરાય એટલું જ ફળ કહેવાય. ભોજનનું નામ ના ખબર હોય અને ખાઈએ તો કંઈ મજા આવે? પણ કીધું હોય કે આ કાજુનો મેસૂપ છે અને પછી મોઢામાં મુકાય તો 72 કોઠે દીવા થાય. ખબર નહીં એ 72 કોઠે દીવા કેવા હશે, આ કહેવતવાળાએ કેવું ખોડી નાખ્યું છે. અરે પણ કે આ મોઢામાં મૂકો એટલે 72 કોઠે દીવા થાય, ખબર નહીં ક્યાં દીવો જોયા, એટલે કેટલો આનંદ થાય એમ. પણ નામ જાણીને જમે તો વધારે આનંદ થાય. જ્યારે ભોજનનું નામ જાણીને જમાય ત્યારે ખરેખર પૂરું જમ્યા કહેવાય, આવું મહારાજ કહે છે. તો બોલો, હવે આપણે નામ જાણીને જ જમવું? અમારે તો ફિક્સ જ નામ હોય, બહુ કંઈ અમારે ફેરફાર ના હોય. આ તો પીવડા ઘનશ્યામ મહારાજનો પ્રસાદ જેને મળતો હોય દાદા, એને મળે આ બધું નવું નવું. અમારે તો એ ખરખું જ હોય. અમારા નામમાં કેટલા, અમારું લિસ્ટ કરો તો શાક, કઠોળ, રોટલી, શાક, ભાત, દાળ, ખીચડી, કઢીને બીજી 10-12 આઈટમ ઉમેરી દો, ઘડી મિષ્ટાન 10-12 ઉમેરી દો, 10-12 ફરસાન પૂરું થઈ જાય, 25-50ની બહાર ના નીકળે. અને ઓહો હો, હરિભક્તોને તો લિસ્ટનું લિસ્ટ પડે એટલી બધી આઈટમો. વાંધો નહીં, ઘરે બનાવો, પ્રેમથી ભગવાનને જમાડો અને ભગવાનનો પ્રસાદ જમો. તમે જો નવી નવી વસ્તુઓ શીખશો, બનાવશો, તમને ભાવતી હશે તો મહારાજને મળશે ને, બાકી મહારાજને ક્યાંથી મળે? આ બધા રોલ બનાવી લાવો ને પીઝા બનાવી લો, બધું મહારાજને મળે ક્યાંથી? એટલે બરાબર છે, તમારે જ બનાવવું, ભગવાનને જમાડવું અને ભગવાનને જમાડીને જમવું. જેટલી આઈટમો બનાવાય એટલી બનાવો ઘેર અને ભગવાનને જમાડો. મહારાજે રાજી, આપણે રાજી, મહારાજનો પ્રસાદ મળે એટલે. જ્યારે ભોજનનું નામ જાણીને જમાય ત્યારે ખરેખર પૂરું જમ્યા કહેવાય. અને જે નામ જાણીને ભોજન જમે છે તેનો આનંદ તેને આવે છે. એટલે મહારાજને જ્યારે તમે ઘરે નવી નવી વસ્તુ બનાવીને ધરાવો ને ત્યારે મહારાજને માનસી પૂજામ કહેવું, મહારાજ આ વસ્તુ આ છે જમો, આ વસ્તુ આ છે મહારાજ જમો, એમ મહારાજને નામ દેવું. અને મહારાજ એ વસ્તુનું નામ પૂછીને જમીન રાજી થાય છે એમ પણ માનસી પૂજામાં જોવું. એનાથી ભગવાન અને ભક્તને સુખ વર્તે. આ બધું કરીને આપણે કરવાનું છે ભગવાનમાં હેત. નવી નવી વસ્તુ બનાવીને ભગવાનને જમાડીને કરવાનું છે ભગવાનમાં હેત. આપણને ભાવે છે બનાવીએ, પણ એના કરતાં પણ આપણું લક્ષ્ય એ છે એ જમવા કરતાં ભગવાનને જમાડીને ભગવાનમાં હેત થાય ને, એ આપણું લક્ષ્ય છે. તેનો આનંદ એને આવે છે.
આવો જ આનંદ મૂર્તિમાં આવે છે. મહારાજ જો જમતા જમતા આટલી વાત કરીને હવે ક્યાં ચડી ગયા? મૂર્તિ ઉપર. આવો જ આનંદ મૂર્તિમાં આવે છે, પણ જ્યારે ધ્યાન કરીએ ત્યારે આનંદ પામીએ. એસો આનંદ મૂર્તિ મેં આવે, ધ્યાન કરત તબ આનંદ પાવે. આનંદ વે ન કરત જો ધ્યાન, આનંદ વે ન કરત જો ધ્યાન, તરંગ બહુ મન કરત રહાના, તરંગ બહુ મન કરત રહાના. મહારાજ કહે છે જેવું ભોજનનું નામ જાણીને પછી જમવાનો આનંદ આવે ને, એવો જ આનંદ ભગવાનની મૂર્તિમાં આવે છે. પહોંચાડી દીધા લક્ષ ઉપર, ભોજનમાંથી સીધા પહોંચાડી દીધા આધ્યાત્મિક મહારાજની મૂર્તિનું ભોજન એની પર. જ્યારે ધ્યાન કરીએ ત્યારે આનંદ પામીએ. ધ્યાનના આનંદ વિના જે ધ્યાન કરવું તેમાં તો મન અનેક જાતના વિચિત્ર તરંગમાં રાચવા માંડે છે. હંમેશા આનંદ શામાં આવે? જેમાં રુચિ હોય. જેને ભીંડાનું શાક ભાવતું ના હોય એની ડીશમાં તમે ભીંડાનું શાક આપો તો એને આનંદ થાય? ન થાય. જેને પૂરણપોળી ભાવતી જ નથી એને તમે પૂરણપોળી ઘીમાં જબોડીને બાઉલમાં ઘી ભરીને અલગ આપો ને કોક આમાં ઘીમાં બોડી બોડીને જમો તમે, પણ એને તો એક પૂરણપોળી એટલે મોત લાગે. એને શું લાગે? મોત લાગે. જેને દહીં ભાવતું જ નથી એને તમે કહો દહીંવડા બહુ સારા છે જમો, એને તો દહીં કોઈ દી જમતો જ નથી એને તમે દહીંવડા તો તેને મોત લાગે. પણ જેને દહીં ભાવે છે એ તો હબડકા સહિત જવા દે, એને જવા દે ને, એને મજા આવે, એને આનંદ આવે. ટૂંકમાં અમે જમવાની વાત કરી. જેને જેમાં રુચિ છે એમાં એને બીજો કોઈ સંકલ્પ રહેતો નથી. ભગવાન શું સમજાવવા માગે છે? જેમાં જેને ઇન્ટરેસ્ટ હોય એમાં એને કોઈ પણ પ્રકારનો બીજો સંકલ્પ રહેતો નથી. જેવી રીતે ક્રિકેટ જોવાનો જેને શોખ છે, ક્રિકેટનો જેને શોખ હોય, એ ક્રિકેટ જોવા માટે બેઠો હોય તો 6-8 કલાક ટુર્નામેન્ટ ચાલે તો 8 કલાક સુધી એને પાણીની તરસ પણ લાગતી નથી. અને એને જે દેશ પ્રત્યે ગમતું હોય કે આ દેશ જીતે, ભારત હોય તો એને લાગે ભારતની ટીમ જીતે, તો ભારતની ટીમ જો હારી જાય તો એને ખાવાનું પણ ભાવતું નથી. મેં તો એવા જોયા છે જે અઠવાડિયું શોખ પાડે, દુકાને ના ખોલે. દુકાનનો વેપારી હોય ને તો અઠવાડિયું શોખ પાડે એનો, દુકાન જ ના ખોલે. ભાઈ કેમ દુકાન નથી ખોલતા? તો કે ભારત હારી ગયું, શું મજા બગડી ગઈ બધી. પણ એની મજા બગડી ગઈ, એને પગાર મળી જ જવાનો છે એ ક્રિકેટરને. પણ તું તારું અઠવાડિયાનું તને કોણ દેવા આવવાનું છે? દુકાન ખોલીને ધંધો કર. સમજુ માણસો સમજાવે પણ એનો શોખ ટળે નહીં અઠવાડિયું, બોલો. એવા છે, એવા છે. વ્યક્તિ જ્યારે મૂવી જોવા બેઠો હોય અને એને જો એમાં ઇન્ટરેસ્ટ છે તો 2-3 કલાક કોન્સ્ટન્ટ મૂવી જોતો હોય, જાણે કોઈ છે જ નહીં, જાણે હું છું, હું દુનિયામાં છું કે નહીં એને 3 કલાક પછી ખબર પડે. આ થિયેટરોમાં લોકો બેઠા હોય જે 2 કલાક સુધી ચાલતું હોય મૂવી, તો 2 કલાક તો આમ 9-11 બસ પૂરું થઈ ગયું, 11 વાગે ત્યારે ખબર પડે કે થિયેટરમાં બેઠો હતો. નહીં તો એ મૂવી સાથે એકરૂપ થઈ જાય, સિરિયલ જોવા બેઠો એની સાથે એકરૂપ થઈ જાય, ક્રિકેટ સાથે એકરૂપ થઈ જાય, ફૂટબોલની ગેમ સાથે એકરૂપ થઈ જાય. ગાવાનું હોય, જોવાનું હોય, સાંભળવાનું હોય, રસનું હોય, જેમાં જેને રુચિ છે એમાં એને પોતાપણાનું ભાન ભૂલાય છે. જેમાં જેને રુચિ છે એમાં એને બીજા સંકલ્પો ટળી જાય છે, ટળી જાય છે. કારણ કે એને એમાં રસ છે એટલે બીજો સંકલ્પ નહીં થાય. પણ જેમાં આપણને જેટલો રસ ઓછો એમાં એટલા સંકલ્પ વધારે. જેમાં જેટલો રસ ઓછો હોય જે કાર્યમાં એમાં એટલા સંકલ્પ વધારે થાય. જે વસ્તુ ભાવતી હોય એ વસ્તુ જમવા બેસીએ છીએ અને આપણને બહુ જ ભાવતી વસ્તુ આવી છે અને એને આપણે જમીએ છીએ તો આપણને બીજી વસ્તુ જમવાનો સંકલ્પ થતો નથી.
ત્યાં સુધી કે કોઈ ધરશે ને તો પણ આપણું ધ્યાન નહીં હોય, લઈ જાઓ આગળ લઈ જાઓ, આપણે તો બસ એક જ, બીજું કાંઈ નહીં જોઈએ. અને ઓલી વસ્તુ આવી એ બાજુ ધ્યાને નહીં હોય, એ સામે ધરી તો પણ એના પ્રત્યેનો સંકલ્પ નહીં થાય, જવા દઈશું, જવા દો, આજે તો આ છોડીને બીજું કંઈ જમવાનું જ નથી. કેટલા દિવસે રૂ જેવા પોચા ભજીયા મળ્યા ને મરચાના ભજીયા ને બે ભજીયા ભેગા થયા છે, હવે આજે કાંઈ નહીં. ખીચડી, અરે ખીચડી શું કરવી, લઈ જાઓ, એ તો કાલ જમવાની છે. કોઈ સંકલ્પ જ નહીં. એમ મહારાજ કહે છે, જેને ધ્યાનમાં રુચિ હોય ને એને જ્યારે ભગવાનનું ધ્યાન કરવા બેસે ત્યારે બીજા સંકલ્પ થતા નથી. ધ્યાનમાં જેને જેટલી રુચિ ઓછી છે એટલે જ એને બીજા સંકલ્પ થાય છે. જીવમાં જ્યારે મૂર્તિની તીવ્ર સ્ફુરના થાય ત્યારે તે જીવમાં મૂર્તિની એકતા કરી દેવી. જેમ લોઢું ગરમ હોય ત્યારે તેને હાથથી પકડાય નહીં, પણ સાંસી જેવું સાધન હોય તેનાથી તત્કાળે પકડી શકાય, તેના વિના ક્યારેય પકડી શકાય નહીં. તેમ જે જે કામ સિદ્ધ કરવું હોય ત્યારે મેળાપ કર્યા સિવાય તે થાય નહીં, અર્થાત લોઢારૂપી આત્મા તીવ્ર સ્ફુરનારૂપી તાપમાં જ્યારે તપે ત્યારે શ્રદ્ધારૂપી સાંસીથી આત્માને પકડીને મૂર્તિ સાથે મેળાપ કરાવી દેવો. મીઠા વિનાના શાકભાજી ચાહે તેવી કુશળતાથી કરવામાં આવે અને તેમાં પુષ્કળ ઘી નાખવામાં આવે, છતાં તે સૌને સ્વાદહીન તદ્દન ફીકું લાગે, તીવ્ર શ્રદ્ધા વિના ગમે તેવી કુશળતાથી કરવામાં આવેલું ધ્યાન પણ ફીકું લાગે છે, અનેક પ્રકારના રસની વિગત જીભ સિવાય કરી શકાય નહીં, રૂપની વિગત આંખ સિવાય બીજી ઇન્દ્રિયથી થાય નહીં, ગંધની વિગત નાસિકા ઇન્દ્રિય કરે, શબ્દની વિગત કાન કરે, સ્પર્શના વિભાગને ત્વચા કહી શકે, તે બધી ઇન્દ્રિયોને પોતપોતાના એક એક વિષયનું જ જ્ઞાન છે. પાંચે જ્ઞાન ઇન્દ્રિયોના કાર્ય જુદા જુદા છે, તે બધા જ એક જ શરીરમાં રહે છે અને જેનું જે કાર્ય હોય તે કરે છે. સર્વે ઇન્દ્રિયોમાં બહાર સાંસી જેવું કે પકડ જેવું કોક સાધન લઈને એ લોઢાને પકડવું પડે, એનાથી એ તત્કાળ પકડી શકાય, એ વિના પકડી શકાય નહીં. એમ મૂર્તિનું જેને ધ્યાન કરવું હોય ને એને મહારાજ કહે છે, આત્મા તીવ્ર સ્ફુરનારૂપી તાપમાં તપે. આત્મા તપે, ક્યારે તપે? આત્મા ભગવાનના વિયોગમાં તપે ત્યારે શ્રદ્ધા જાગે ભગવાનને મળવાની. પહેલામાં પહેલું તો ધ્યાન કરવા માટે કે આવી વિયોગની આગ જગાડવા માટે ભગવાનનો મહિમા સમજવો પડે. ભગવાનનો મહિમા કેવો સમજવો? તો શ્રીજી મહારાજ વચનામૃત પંચાળાનું ત્રીજું એમાં એમ કહે છે, મહારાજ કહે છે કે ચક્ષુ ઇન્દ્રિય કરીને દીઠામાં આવે છે યત્કિંચિત રૂપ, તે જેવું તેમનું રૂપ નથી. કોનું? ભગવાનનું. શ્રવણે કરીને સાંભળ્યામાં આવે જે કાંઈ શબ્દ માત્ર, તે જેવો ભગવાનનો શબ્દ નથી. ત્વચાએ કરીને સ્પર્શમાં આવે છે જે સ્પર્શ, તે જેવો એનો સ્પર્શ નથી. નાસિકાએ કરીને સૂંઘ્યામાં આવે છે સુગંધ, તે જેવો એવો સુગંધ નથી. એવી રીતે મહારાજ દરેકનું વર્ણન કરીને આગળ એમ કહે છે કે આ બ્રહ્માંડમાં બ્રહ્માદિક સ્તંભ પર્યંત કોઈનું રૂપ નથી જે જેની એને ઉપમા દઈએ. ભગવાનના રૂપને, ભગવાનના શબ્દને, ભગવાનના ગંધને, ભગવાનના સ્પર્શને, એક પણ કે ભગવાનના ધામને આ બ્રહ્માંડમાં કે બ્રહ્માંડથી પર કોઈ એવું સ્થાન નથી, કે બ્રહ્માંડમાં કે બ્રહ્માંડથી પર જે ઈશ્વર કોટિ કે પ્રકૃતિ પુરુષાદિકના રૂપ, ઐશ્વર્ય, સામર્થ્ય, સ્પર્શ, ગંધ જે કાંઈ છે ભગવાન જેવું કોઈનું નથી કે જેની એને ઉપમા દેવાય. આવા ભગવાન છે. આવો ભગવાનનો મહિમા જ્યારે જાણે ત્યાર પછી એમ થાય કે ભગવાનને મારે મળવું છે, એ ભગવાનને મારે નિરખવા છે, એ ભગવાનની સાથે મારે વાત કરવી છે, એ ભગવાનની સાથે મારે બેસવું છે, એ ભગવાનને મારી સાથે મારા મિત્ર કરીને રાખવા છે, એ ભગવાનને મારા પિતા તરીકે, મારા માતા તરીકે મારે રાખવા છે. અને પછી ભગવાનની અંદર હેત જાગે, અને હેત જાગે ને સત્પુરુષની વાત દ્વારા હેત જાગે, અને પછી આત્મા તપે. પંથ પિયા પરદેશી કો ઠાડી અટરિયા હે રે રે,
सुंदर श्री घनश्याम नाम की एक पग माला फेरे रे। जेवी रीते कोई स्त्री ने एनो पति मुकीने परदेश गयो होय, गामडानु एक काचु घर होय, अने गामडानो काचो रस्तो होय, अने एनो पति एने मुकीने गयो होय, कीधु होय कि एक वर्षे हूँ पाछो आवीश, एक वर्ष पूरु थवा आवे, ए बाई रोज जेवी रीते एक अटारी एक बारी એમાંથી ઊભી થઈને જોવે કે આ ધોળનો જે રસ્તો છે આ રસ્તેથી મારો પતિ ગયો તો એ પાછો ક્યારે આવશે, એક વર્ષ પૂરું થાય તો પણ એને દેખાય નહીં કે મારા પતિ હજુ પાછા આવ્યા નથી, ત્યારે એક વર્ષને ઉપર એક દિવસ થાય ને, બે દિવસ થાય ને, ત્રણ દિવસ થાય ને, ચાર દિવસ થાય ને, એ બાઈ સતત બારીમાંથી જોયા કરે, જેમ દિવસો વ્યતીત થાય એમ એનો તાપ વધતો જાય કે ક્યારે મારો પતિ આવશે. એમ પ્રેમાનંદ સ્વામીએ વિયોગના કીર્તનો ઘણા બધા લખ્યા છે. ભગવાનનો ભક્ત વિચારે છે આ બ્રહ્માંડ રૂપી બ્રહ્માંડની જ્યાં હદ પૂરી થાય છે એ મારા ઝૂંપડાની બારી છે, અને બારીએ ઊભા ઊભા એ વાટ જોવે છે. કોની વાટ જોવે છે? પંથ પિયા. પંથ કોણ? પંથ પતિ કોણ? આત્માનો સાચો પતિ પરમાત્મા છે, મહારાજ છે. અને પછી એકાંતની અંદર બેસીને ભગવાનના વિયોગના આ કીર્તન ગાય, ભગવાનને પોકારે ત્યારે આત્મા તપે, ત્યારે આત્માને સ્ફૂર્ણા જાગે, પરમાત્માને મારે પ્રગટ કરવા જ છે, મળવું જ છે, આવી સ્ફૂર્ણા જાગે. અને ત્યારે ભગવાન પડદો હટાવે અને એને મળે છે. પ્રેમાનંદ કે નાથ સાવરે કબ આવોગે મેરે રે, પ્રેમાનંદ કે નાથ સાવરે કબ આવોગે મેરે રે. ભગવાનની આગળ ભગવાનના પરોક્ષમાં થયેલા ભક્તો હોય, મહારાજને મળેલા સંતો ભક્તો હોય, અત્યારે વર્તમાન કાળે એવા સંતો ભક્તો હોય, એના જીવન, એને ભગવાન તરફના ખેંચાણ, એને ભગવાન તરફનું જે એનું જે ભગવાન તરફનું વલણ, એનો અભ્યાસ કરવો જોઈએ. નરસિંહ મહેતા જો, મીરાબાઈ જો પરોક્ષના હોય, કે પછી મહારાજને મળેલા મુક્તાનંદ સ્વામી હોય, ગુણાતીતાનંદ સ્વામી હોય, ગોપાળાનંદ સ્વામી હોય, કે પ્રેમાનંદ સ્વામી હોય, બ્રહ્માનંદ સ્વામી હોય, દાદા ખાચર હોય કે પર્વતભાઈ હોય, એના પછીના આજ દિવસ સુધી પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા પુરુષને જો, એની અંદર જે ભગવાન, એ પૃથ્વી ઉપર મનુષ્ય આકારે એવા સત્પુરુષો હોય, અખંડ ભગવાનમાં રહ્યા હોય, શું પ્રેમાનંદ સ્વામીથી ભગવાન દૂર હતા? વિયોગના કીર્તનો લખ્યાને ગાયા, આંખમાંથી આંસુડા જતા, ક્યારે હવે દેખું રે હરિ હસતા, શું એનાથી ભગવાન દૂર હતા? એનાથી મહારાજ દૂર હતા? એનાથી મહારાજ દૂર રહી શકે ખરા? ના, ભગવાન એની પાસે જ હતા. પરંતુ એ પણ, એ વિયોગ છે, એ પણ એક પ્રકારનો ઉત્તમ ભગવાનના ભક્ત માટે સંયોગ છે. અનેક મુમુક્ષુઓને ભગવાનમાં જોડવા માટે વિયોગના કીર્તનો એ ભગવાનની અંદર જોડી શકે, એના માટે સંતોએ વિયોગને અનુભવ્યો, વિયોગને દર્શાવ્યો. અને મનુષ્ય આકારે જ્યારે જ્યારે જે કોઈ સત્પુરુષો, જે કોઈ ભગવાનની અંદર રહેલા એવા ભગવાનના સંતો ભક્તો છે, એને ભગવાન એવી અનુભૂતિ વિયોગની કરાવે છે, જેના કારણે એવો ભગવાનનો ભક્ત શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદની અંદર જે અવધૂત ભગવાનનો એવો ભક્ત છે, ભગવાનમાં જે એવો પ્રેમી ભક્ત છે, એનું વર્ણન શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદને વિશે કરેલું છે. ક્યારેક ભગવાન આગળ રડે છે, ક્યારેક ભગવાન આગળ હસે છે, ક્યારેક નાચે છે, ક્યારેક કૂદવા લાગે છે, ક્યારેક અચાનક રડવા લાગે છે, અચાનક હસવા લાગે છે, અચાનક ભગવાન સાથે બોલવા લાગે છે, એકલો એકલો ભગવાન સાથે બોલે છે, એવા ભગવાનના ભક્ત પ્રેમી, એવા ભગવાનનો એવો ભક્ત, એનું વર્ણન શ્રીમદ ભાગવતમાં કરેલું છે. આપણે
આર્ટિફિશિયલ સત્સંગ નથી કરવાનો, આપણે બનાવટી સત્સંગ નથી કરવાનો. ફક્ત બસ કહેવાઈ ગયા ભગત અને જિંદગી પૂરી થઈ એમ જિંદગી નથી જીવવી. જો જીવનના શ્વાસ પૂરા કરવા છે તો પરમાત્માની સાથે મળીને શ્વાસ પૂરા કરવા છે. જો જીવન જીવવું જ છે, જો ભક્ત થવું જ છે, જો સત્સંગમાં આવ્યા જ છીએ, તો હવે બસ મહારાજની સાથે આપણો તાર જોડાય. અને તાર જોડવાનું સાધન એક જ છે, એક જ છે, સત્પુરુષનો જેટલો સમાગમ, કથા વાર્તાનો જેટલો અભ્યાસ, કથા વાર્તા સાંભળ્યા પછી, કર્યા પછી એનું શ્રવણ મનનને નિધિધ્યાસ કરવા માટેની જેટલી ખેવના, એટલા જ સાક્ષાત્કારથી આપણે નજીક જાશું. કારણ કે સ્વામીએ વાતોમાં કીધું, વાતો કરવીને સાંભળવી એ કાંઈ કઠણ નથી, બે બે ઘડી વૃત્તિને રૂંધવીને ભગવાનમાં જોડવી એ કઠણ છે. એટલે મોટા સંતોનો અભિપ્રાય પણ એ લાગે છે. મહારાજ પ્રથમના 32માં પણ એમ કહે છે, કથા વાર્તા રૂપી ચારો ચરીને મૂર્તિરૂપી માળાને ખીલાએ આવો છો કે જ્યાં ત્યાં રખડી ખાઓ છો. આવું શ્રીજી મહારાજ પણ પૂછે છે. એટલે મહારાજનો અભિપ્રાય પણ એ દેખાય છે. મહારાજે અંતેના 13માં એમ કીધું, અમને વન, પહાડ, પર્વત આદિ સ્થાનો બહુ ગમે. અમે સત્સંગમાં આવ્યા ત્યારે અમે મુક્તાનંદ સ્વામી ભેગા અંતેના 13માં મહારાજ કે ઠરાવ કરી રાખ્યો હતો કે તમે અમને રામાનંદ સ્વામીનું દર્શન કરાવો, પછી આપણે બેય વનમાં જશું, બેય આપણે ધ્યાન કર્યા કરીશું, વસ્તીમાં તો આવીશું જ નહીં. ભગવાનનું ખેંચાણ જબરજસ્ત આ વિષય ઉપર છે. સેવા આપણે કરીએ છીએ, જે કંઈ કરીએ છીએ એનું અંતિમ લક્ષ્ય છે મૂર્તિ સુધી પહોંચવું. એ આપણું લક્ષ્ય છે, લક્ષ્ય છે. ચારો ચરીને તૃપ્ત ન થઈ જઈએ, કથા વાર્તા કરી લઈએ અને સાંભળી લઈએ, એ તો ચારો છે, ખીલોને માળો નથી. ભૂલા ના પડીએ, એ ખીલોને માળો નથી, ખીલાને માળાએ જવા માટેનો ચારો છે. ખીલાને માળાએ પહોંચીએ ને ત્યારે અંતરમાં બહુ ટાઢું રહે. ખીલાને માળાએ પહોંચીએ ને ત્યારે ઇન્દ્રિય અંતઃકરણ એમાં મહારાજ અખંડ નિવાસ કરીને રહે. ખીલાને માળાએ પહોંચીએ ને ત્યારે અંતરમાં સુખ, સુખને સુખ રહે, એવી ભૂખ જાગે ત્યારે આત્મા તપે. અને એવો તપેલો જે આત્મા છે એને શ્રદ્ધારૂપી સાંસીથી ત્યારે એવો આત્મા તપે ત્યારે ભગવાનનું ભજન, ભગવાનમાં જોડાવું, ભગવાનના કીર્તનો ગાવા, ભગવાનની કથા સાંભળવી, એમાં એ આત્માને જોડી દઈએ તપેલો હોય ત્યારે, એટલે આત્મા એ બધું ઝીલી લે, જેવું છે એવું ઝીલી લે. પછી એ ભગવાન સાથે તાર જોડાય એમ ભગવાન કહે છે. મહારાજ જમતા જમતા, ભોજનના નામ પૂછતા પૂછતા, વચનામૃતમાં મહારાજ કે દરેક આચાર્ય અંતે પોતાની રૂચિ ઉપર જાય છે. કોઈ પણ વક્તા હોય, કોઈ પણ કથા કરવાવાળા હોય, કોઈ પણ પ્રવચનકાર હોય, કોઈ ગ્રંથના લેખક હોય, કોઈ મોટા સંપ્રદાયના સ્થાપકો હોય, ગમે તે વાત કરે પણ અંતે પોતાની રૂચિ પર જાય છે. શ્રીજી મહારાજની રૂચિ શું છે ને ખબર પડે. કયા કયા ભોજન છે એની રૂચિ નથી, એ તો ખાલી ઓલાનો ઉત્સાહ દેવા, પણ રૂચિ કઈ છે? આ ભગવાનના સ્વરૂપમાં જોડાવું, આ મહારાજની રૃચિ છે. પ્રથમના પહેલા વચનામૃતનું પ્રાગટ્ય ક્યાંથી થયું? મુક્તાનંદ સ્વામી બિહાગ રાગના કીર્તનો ગાય, પુરુષોત્તમ નારાયણની અંદર જોડાઈને વૃત્તિ રાખીને સ્વામી હાથની અંદર સિતાર લઈને કીર્તનો ગાતા, અને શ્રીજી મહારાજે કીર્તનથી જાગ્યા છે અને મહારાજે ધર્મશાળામાં જોવા મોકલ્યા કોણ કીર્તન ગાય છે. અને ત્યારે પાર્ષદો વચ્ચેથી પાછા આવીને કે બ્રહ્માનંદ સ્વામી મહારાજ કે ના ના હાલો જઈએ, અને મહારાજ જાય. સંત સબ એ આખી સંત નિવાસની અંદર રાત્રે સંતોની ધર્મશાળાની અંદર સંતો બધા સૂતા છે અને મુક્તાનંદ સ્વામી એક બાજુ ઉપર બેઠા ભગવાનની અંદર વૃત્તિ જોડીને કીર્તનો ગાય છે. એમાંથી પ્રથમનું પહેલું વચનામૃત પ્રગટ થયું અને શ્રીજી મહારાજે ત્યાં પ્રશ્ન પૂછ્યો, કઠણમાં કઠણ સાધન ક્યુ? અડધી રાતનું વચનામૃત, કઠણમાં કઠણ સાધન ક્યુ? વચનામૃતનો પહેલો પ્રશ્ન, ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી, કઠણમાં કઠણ સાધન. મહારાજને આ કરાવવું છે, આ કરાવવું છે, અને આ કરાવવા માટે આપણો આ સત્સંગ છે, કરાવવા માટે જ આ કથા વાર્તા છે. માટે ત્યાં સુધી જેને પહોંચવું છે એને પોતાની વૃત્તિઓના સંકોચ નિત્ય કરવાનો અભ્યાસ કરવો. થાકી ન જવું, કોઈ દિવસ એની અતિ ચિંતામાં ના પડી જવું. કલ્યાણ તો એટલામાં જ છે, આત્યંતિક કલ્યાણ એટલામાં જ છે, ગ્રહસ્થાશ્રમમાં રહેલા છે
એને તો સંતની સેવા કરવી, સંત કે એમ કરવું, ધર્મનિયમમાં રહેવું, આટલામાં જ આત્યંતિક કલ્યાણ છે એમ કાર્યનું સાતમું કહે છે. પરંતુ આ જે મહારાજ અહીં વાત કરે છે એ આપણી સ્થિતિમાંથી આપણને ઉપર ઉઠાવવા માટેની મહારાજ વાત કરે છે. આપણાથી થતો પ્રયત્ન કરીએ તો અંતરમાં શાંતિ આપણને વધુ થાય, એના માટે મહારાજનો આ અભિગમ છે. નેત્રવૃત્તિનો આહાર રૂપ છે. નેત્ર કે વૃત્તિ કો રૂપ હે આહારા, રૂપ દેખે વિન રહે ન લગારા, મૂર્તિ રૂપ ન દેખન કો, મૂર્તિ વિન રૂપ ન દેખન કો, એસે કરનો અભ્યાસ હી સો, એસે કરનો અભ્યાસ હી સો. મહારાજ જમતા જમતા વાત કરે છે. નેત્ર વૃત્તિનો આહાર રૂપ છે. નેત્રની વૃત્તિ છે, આહાર દરેકના અલગ અલગ છે. આંખનો આહાર રૂપ છે, કાનનો આહાર શબ્દ છે, ત્વચાનો આહાર સ્પર્શ છે, નાકનો આહાર ગંધ છે અને જીભનો આહાર રસ છે. દરેકનો આહાર જુદો જુદો છે. એકા એટલે જ અગિયારસને શું કહેવાય છે, એકાદશ ઇન્દ્રિયો પર કંટ્રોલ. એકાદશ ઇન્દ્રિયોનો આહાર ન કરવો એનું નામ એકાદશી. ફક્ત અનાજ ના ખાવું ને ફરાળ ખાવું એનું નામ એકાદશી નહીં. અગિયાર ઇન્દ્રિયોનો આહાર ન કરવો, પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મ ઇન્દ્રિય અને અગિયારમું મન સંકલ્પ વિકલ્પ, એનો આહાર જે ન કરવો એનું નામ એકાદશી. આવી આવી એકાદશી તો આપણે કોને સ્મૃતિ રહેતી હશે કે આવી રીતે એકાદશી કરવી, કાલે જ છે. લો બધાને એટલી સ્મૃતિ રહે, એકાદશી છે એટલે અનાજ નહીં જમવાનું, પણ શું કરવાનું? ગુરુજી કહે છે અગિયાર રસ કરજો, રાજગરાનો શીરો, સિંગોડાના ભજીયા, બટાકાવાડા, ચીકી, રાજગરાની સુખડી, કેટલું બધું થાય છે બોલો. હવે તો ફરાળી ઇડલી એ બધું જ ચાલે, ખાલી અનાજ નહીં. એ વ્યાખ્યા સ્થૂળ ભાવની વ્યાખ્યા છે, એ આપણી વ્યાખ્યા છે, એ આપણે સમજેલા વ્યાખ્યા છે. શાસ્ત્ર એટલા ઊંડાણ સુધી ગયેલું છે, એકાદશ ઇન્દ્રિયોનો આહાર. એ દિવસે કાનને ભગવાનની વાત સિવાય બીજું ન સંભળાવવું, એ દિવસે જીભથી ભગવાન સિવાયનું બીજું ન બોલવું, એ દિવસે આંખથી ભગવાન, ભગવાનના સંત ભક્તના દર્શન સિવાય બીજું ન કરવું. હવે તમારે જોબોએ જવાનું હોય તો તમે કોઈ આ બધું કર્યા વિના કેમ રહે, તો જરૂરિયાત પૂરતું કરવું, એથી વધારે પડતું ના કરવું, એમ જરૂરિયાત પૂરતું તમારે જરૂર વ્યવહાર હોય એટલું કરવું. પણ અગિયાર ઇન્દ્રિયોનો કંટ્રોલ, એનું નામ એકાદશી. દરેકનો આહાર જુદો જુદો છે. કાનનો આહાર શબ્દ છે, નાકનો આહાર ગંધ છે, ચામડીનો આહાર સ્પર્શ છે, આંખનો આહાર રૂપ છે, બધાયના અલગ અલગ છે. એટલે અહીં મહારાજ કહે છે નેત્ર રૂપને જોયા વિના લગાર પણ રહી શકે. આંખ ખોલો એટલે કંઈક રૂપ તો દેખાય, કશું ના દેખાય આ હોલમાં કાંઈ ના હોય ને, મહારાજનો પડદો પડેલો હોય ને તો આ લીલા ચરિત્રો દેખાય, એ નહીં તો થાંભલા દેખાય, લાઇટ દેખાય, પણ આંખ ખોલો એટલે કંઈક તો સામે દેખાય, દેખાય ને. કાન હોય, કાન ખુલ્લા હોય એટલે અવાજ જે થતો હોય એ સંભળાય, હાંસી પડે તો એ સંભળાય, પથરો પડે તો એ સંભળાય, કથા થાય તો એ સંભળાય, પિક્ચરનું ગીત વાગતું હોય તો એ પણ સંભળાય, કારણ કે એનો આહાર છે. અને આ બધા કેવા મોઢા છે, આંખ, નાક, કાન, જીભ, આ બધા એવા છે, ખુલ્લા જ છે, બંધ જ નથી થતા. એને તો ખા ખા જ કરવું છે, જેટલું આપો એટલું ખાવું છે. હવે કાનને બંધ કરવા હોય તો, કાનને બંધ કરવા હોય તો તમે આમ રૂના પૂંબડા નાખો ને તોય સંભળાય. એને બંધ કરવાનો એક જ ઉપાય, એને બંધ કરવાનો બીજો કોઈ ઉપાય નહીં, એને ખાવાનું એવું આપો કે જે ખાવાથી આત્માને નુકસાન ના થાય. કાનમાં ડટ્ટિયા નાખી કથાને કીર્તન સાંભળ્યા કરો, કારણ કે આને ખાવા તો જોશે જ, આ તો અજગર કરતાં ભારે છે. આ હા પાંચ જણા છે ને, અજગર કરતાં ભારે છે, હાથી કરતાં વધારે ખાવા જોઈએ. વેલ માછલીનો ખોરાક તમે લખ્યો છે ઓનલાઈન, ગૂગલ ઉપર સર્ચ કરજો
કે વેલ માછલીનું બચ્ચું વજનમાં કેટલું હોય અને એને કેટલું ખાવા જોઈએ, ટન બંદી લખ્યું છે, વેલ માછલીને ટન બંદી ખાવા જોઈએ, એના કરતાં પણ વધારે આ આંખ નાક કાન જીભને ખાવા જોઈએ, બોલો, એના કરતાં વધારે કોન્સ્ટન્ટ ખાય. એક દિવસમાં 21 કિલો વેલ માછલીને ખાવા જોઈએ, બચ્ચાને, એના બચ્ચાને 21 કિલો ખાવા જોઈએ, જન્મેલું નવું, બોલો, એને તો કેટલું જોતું હશે. પણ આ કાન એવો છે, કોન્સ્ટન્ટ ખાવા જોઈએ, નાક એવું છે, કોન્સ્ટન્ટ ખાવા જોઈએ, મળે એટલે ખાવા જ માંડે, જે આવીએ દુર્ગંધ આવી તો ખાવા માંડશે, સુગંધ આવી તો ખાવા માંડશે, કરે ને, પછી એને શું કરવું પડે, દુર્ગંધ હોય તો બંધ કરવું પડે, પણ તમે બંધ ના કરો તો એ તો ચાલુ જ રાખે, તમારે બંધ કરવું પડે. કાન આપણાથી નથી સંભળાય એવું તો આપણે ત્યાંથી જતા રહીએ, કાન બંધ કરી દઈએ, પણ એ તો ચાલુ જ રાખે, એની પાસે કોઈ સેન્સ નહીં, એની પાસે તો મોઢું ખુલ્લું જ છે આ બાદો. એટલે ભગવાન કે પ્રોબ્લેમ એ છે, આંખ છે એ તો ખુલ્લી જ રહે, જે આવ્યું આવવા દો, અંદર જયા જ કરે. એટલે મહારાજ કહે છે વિવેક રાખો. હવે કેવો વિવેક રાખવો, કેવો અભ્યાસ કરવો, એ મહારાજ નડિયાદના ભક્તોને હજુ જમતા જમતા વાતો ચાલુ છે એમાં એ વાતને સમજાવશે, એને આપણે આગલી કથાની અંદર સાંભળશું. ઘનશ્યામ મહારાજની જે